ભલો ભલો મોટી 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 મારા 12 મહિના મોટી મારી ભગવતી સોટી લાડુ દેવી મારા બાપ દેવી મારી વાલી શીશ મારો મોહન મારા બાપ કી મારી સોટેલા ડુંગરી મારા બડવાનો કોઈ મારી મરી સોટીલા ડુંગરી એમડે બરાબર જીવલાએ પાસા કરના શેરમાં કોકળ લગાડી હાથમાં માંડ્યો મારી સોટીલા ડુંગરી બરાબર જીવલાની મારી મતી મરી સોટીલા ડુંગરી ભાગ્ય છે મારી સોટીલા મોટી તો આવડે જગોય માથે મારી સાઉન્ડ બેઠે ન હોય મારી સિંધુડી મારી મોગલ બેઠે ન હોય તને હાલ કરવાનો વડાર ન હોય કે માથે લીધા મૈડા રે માથે લીધા મૈડા મારી આયસા સબના મૈડા મારી આયસા કોઈ
વસ્તી કદાચ તને પોકાર કરતી હોય તારી વસ્તીને જો યાદ કરતી હોય મારી છોટીના મોટા ટીવી આવડી જો કોઈ માથે મકવાના પરિવારની માલિકા હોય અને ઊંચો હાથ કરી અને મારી સાઉન્ડ જો ખરાબમાં ખોટ રવા દે ને તો મકવાના ભાઈ મારી સાઉન્ડ આવી ન હોય કા તો આવડી આ જગોઈ માથે મારી દેવી બેઠી ન હોય ये केमती दादा रामायणे देवी केमती दादा रामायणे मारी आय सावन रामायण मारी भाषावन बोल तो माटी डाकड़ा ना ताल बोली नो मनाय बोल तो माटी થોડું ઘણું બોલ આવડે વસ્તીનો વિશ્વાસ આવે મારી સાઉન્ડ પોસે આ તો મારી ભગવતી છે બા કે બાળો પોઢાડ્યો પારણામાં બાલુડો પોઢાડ્યો સામુદી આવી રે ભાગલાની માલમાં મારો સાઉન્ડ જેવો ધણી બેઠો હોય ને અને મારી કળની દેવી બેઠી હોય ને હાડા ત્રણ ટકોરા પડે અને દાદા જીવલાની દેવીને કદાચ યાદ કરો અને જો આવી ઊભી નો હરે ને તો દાદા જીવલાના ભાઈમાં મારી સાઉન્ડ મારી કળની દેવી નો હોય બેટા બોલ બોલ મારી દેવી બોલ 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 તો મારી કરમની દેવી છે મારી કળની હૃદયતા સુન આવડી અવસ્થી 52 વીઘાના બગીચાનો માળે બની ગયો હોય મારી દેવી મારા બાપ જીવલાની ભગતી મારી સોટેલા ડુંગરની મારા બાર બડા મોટલની મારા માજા આમનાની મારા દાદા જીવલાના ભાઈ કદાચ ઉડવાનું બની ગઈ કઈડી સભાઈમાં તમારી સાઉન્ડ નો રહી
કાતો જીવલાના ભાગમાં પાછા ટેરવા ગોગળના ગાંઠિયા હથળેમાં હવન માંડ્યો હોય મારી સાઉન્ડ ના બચી હોય અને હાડા ત્રણ ટપરા પડે જો સાઉન્ડ નો જાગે ને એ તો ભાગલાની મારીમાં મારી સાઉન્ડ જેવો તો નહીં ને બા સોટીલા ડુંગરી બોલ રે મારી દીવી બની ગઢ પાવાની બોલ રે બોલ રે પાવાની દીવી બોલ રે બોલ રે ઉગાડી આદા જીવની દેવી રવા દે પૂછો બે જણા બેહીને પૂછો શું છે ઉકેલ થતો જતો એની મજા કા ન થાય એની વાહે પડવું પડે એની વાહે પડવું પડે ને વિશ્વાસ રાખવો પડે અને ન્યા કદાચ દખ પડે ને ન્યા ક્યાં ડાકલા વગાડવા જવું ત્યારે ડાકલાના સુરત એવી આવે તો ડાકલા ક્યાં ગોતવા જાવ અને ડાકલા ગોતવા જાય ત્યાં તો ઓલા પૂરા કરી દે ને આપણને અને તેદી ધર્મના ટપોર મારો અને જો આવીને ઉભો ન રહે ને તો ધર્મને પૂજાય નહીં દખ પડે ને જેથી દખ પડે ને તેથી ધર્મને યાદ કરવાનો ધર્મ કાયમ આપણે હારે ન હાલે ભાઈ
હું તમને એક વાત કરી દઉં, કાયમ રાતથી તમે આરતી કરતા હોય, ટપોરા મારતા હોય, પણ કાયમ ધર્મ નો હારે હાલે. ધર્મ ક્યારે હારે હાલે? દખ પડે ને. કેવું દખ પડે? કાં તો દવાખાનું આવ્યું હોય ને સારું ન થતું હોય ને ખિસ્સામાં જેટલા રૂપિયા એટલા ખૂટી રહ્યા હોય ને બધું વેસાઈ ગયું હોય ને તેથી ધર્મને ટપોર મારો મળી. હવે કાંઈ નથી રહ્યું, કાંઈ એટલે કાંઈ નથી રહ્યું. ત્યારે ધર્મ શું બોલે? થાકી રહ્યો, ધોળે ધરાણો. તેથી ધર્મના ટાટિયા પકડો ને, તેથી જવાબ દે, ધોળે ધરાણો થાકી રહ્યો ને આય મારા બટડે જા, તારા દખના ભાંગીને ભૂકા ન કરું ને તો જગતની માલિક મને ધર્મના તાજમ ન કરતો. એ ધર્મ. અને બીજું દખ પડે જાય, દખ પડે. દોઈની વેળાઓ પોતાનું લુગડું હગું ન રહે, પગમાં પહેરવા પગરખા ન રહે, કાંટા લાગે, ભાઠા પડી જાય અને હા વેળા વહી જાય ને તેથી ધર્મને યાદ કરવાનું રહે. અમારા બાપની દેવી આટલા હાટું થઈને તને ભજી મને વેળા વેળાની સાયડા પડી ગઈ, વેળા વેળાનું દખ પડી ગયું. આ હાટું તને મારા વડવાયા મંદિર બાંધ્યા, મસ્જિદ બાંધ્યા. આ હારું થઈ એક ટક ખાવાનો ફાફા પડવા માંડ્યા. મારા સોરું નાના નાના એને સાબડે ડાગ્યા મળી, એક ટકનો દાણો ન રવા દીધો. જગતની માલિક મને ભિખારી બનાવી દીધો. તેથી ધર્મ કંઈક દોડે ધરાણો. મારા સાહામાં હોત ને તો બાપ તને દખ ન પડવા દે, અને દખ ન પડવા દે. તેથી કે આય મારા વડડે તારી માથે દખ હોય, ભાંગીને ભૂકા ન કરું ને તારા વડવાની માલિકા ધર્મ. પણ જો બેલસ હોય તો બેલસ વખતનો ફોન હું કામનો? ડબલું નકામું. પણ આપણા વડવાએ કાંઈ ગાંડા નથી થઈ ગયા, એમ નામ ધર્મ બાંધીને ટીમા બાંધીને લઈ ગયા છે. પણ બેલસ પડી રવા દીધું હોય ને તો એ કામ આવે. 500 માળાની માલિકા લીમડિયાના હાજીરા માથે મારા બાપ પીપળા વાળી બેઠી છે ને, અને એને હાકલો મારો ને અને વીણો ધરતી વસ્તીની માલપા જો રૂવાડે રૂવાડે જો દેવી નો રમે ને તો પીપળા વાળીને પૂંજવી નકામી બાપ. આજે 555 ની માલપા આવડા લીમડિયાના પાદર માથે જો વડવાએ ધર્મ બાંધ્યું હોય અને પીપળા વાળાને હાડા 3 ટપોરા મારો અને પીપળા વાળી નો આવે ને તો પીપળા વાળાને પૂજાય ને એમ નામનો ધર્મ બાંધ્યું હોય ભાઈ. મને દખ પડ્યા, મને વેળાયું પડી મારા બાપની દી. અને આવડા થડા માથે આ થડો જે બાંધ્યો ને એ થડા માથે કદાચ એક દિન તમે નક્કી તો કરી જોજો પીપળા વાળી કોણ છે. એ હડકવા હાલી ગયો મારી નજરનો દાખલો કહું તો મારી મા મહાળની દેવી છે. પીપળા વાળી પૂછતા હતા અમારા ગામનો ઇતિહાસ છે ભાઈ. એ ડોહીમાના કાપડા આવેલી એ સ્વાતી પેઢીએ એક છોકરાને હડકવા હાલ્યો ને અને તેથી ડોહીમાં એ પોકાર માંડ્યો તો મારા બાપની દેવી મારી પીપળા વાળી જેવો ધણી બેઠો છે અને કસે દીકરીના કાપડા કહે છે ગઢવાળાની સુગઈ માતા જો અઢી ઈસનું દાણ માંડીને બેઠો હોય ને હડકવા વાળી નો લે ને તો જગતની માલમાં પીપળા વાળી તને પૂજા આય નહીં. મારી માલુમાના ધર્મની દેવી છે કે મારી કીધી થઈ ને બાપ કે હાલથી જો વીણી થઈ ગઈ હોય પીપળા વાળીના મઢ લાવી નાખ અને જો હડકવા વાળી ન લાવતો તો ભાઈલેની દેવી ખોટા બોલી થઈ જાવ. મારા બાપ ભાઈલેની દેવી બેઠી છે ને અને ભાઈલાની દેવી હામે કદાચ સુરતા કરો અને તમારા જો કોઈ કારણ જો ગળી ન જાય ને તેથી દાદા ભાઈલાની દેવી ને થાય એમ ન કરજો બાપ.
કારણ નહીં પણ હો કારણ આવે ને હોય હો કારણ જો ગળે ન જાવ ને તેથી આ જો કોઈ માથે મને બાપ ભાઈ દેવી ને પીપળા વાળે ખોટા બોલી દો પૂછો મારી વસતી મને પીપળા વાળી ને મને ભાઈ લાગી દેવીને પૂછો મને પીપળા વાળી મને ભાઈ લાગી દેવીને પૂછો અને એક દિના સમય પીપળા વાળી બોલે મારા બની જાવ ને તો જગતમાં જો જાગા પડવા દઉં ને તેની આ પીપળીની સુગઈ માથે મકવાણા કાળ ભાગલાની માલપા મને પીપળા વાળીને કોઈ તાજબ ન કરશો બા માડી વાડે સીધા પડે મરી દેવી માડી વાડી વિનાના ચેતર ભેળાય એ મારી દેવી વાડે સીધા પડે ને વાડ વિનાના ચેતર ભેળાવા માંડે પણ મળે તું તો મારી પીપળા વાળી વાડશો આવડે આ પીપળીના અને લીમડિયાના આદર માથે મારી પીપળા વાળી બેઠી હોય અને વાડ બની જાય ને તો જગતની માલભાઈ ક્યાંય શેડું પડે ને તેથી પીપળા વાળીને ખોટ લાગી જાય મારા દાદા ભાઈલાની ભક્તિ મારા બાપ ભાઈલાની ભક્તિ પછી તો પીપળા વાળી હોય તોય ભલે ઉગતાના જડાની દેવી હોય તોય ભલે અને મારી હડકમોય હોય તોય ભલે ક્યાંય મારી સીધુડી મેળડી હોય તોય ભલે મેળડી કહે કે મારા બની જાય અને એ નીણો હોય વસ્તી મારી પાસે ઉતાવળે શીખ કે કડવો કાંટો લાગે ને તેથી જગતની મારી પાસે મેળડી કો હું નામ વટાઈ દઉં મારા નામનો સાડીઓ બતાવી દઉં જગતમાં મને મેળડી કોઈ માને નહીં વાઘની ના વ્યવહારની મારી બાજણોઈ ના કુંવરની દાદા ભાઈલેની દેવી છે ને એ વાઘની ના વ્યવહારની દેવી છે મારી બાજણોઈ ના રાની દેવી છે ગોદડા સિવાયની હોય ગઈ ને મારી માં ઝીણોય નહીં તેથી બોમ્બ નાખી હતી કે મારી રણની દેવી મારી ગોદડા સિવાયની હોય ગઈ કે હાંભળ મારી ઝીણોય તારા હોય ના જો હકડ લેતા પાછી પડું તો જગતની માલમાં મને રણની દેવી તાજબ ન કરે ભક્તિ અને ભાઈલાલ દીધી ને જેથી રણની દેવી દીધી પીપળા વાળી નથી દીધી પણ જસના દરબારના જેથી એના ઓલા શું કહેવાય ઠેકેદાર હતા ને એને આવી અને મારી માં મેલડી આગળ સત માંગ્યું ને મેલડી આગળ સત માંગીને ઉભા રહ્યા કે આવડે આ પીપળા વાળી ત્યારે નામ નતું ભાઈ પીપળા વાળી તો પછી બની અત્યારે મારી રણની દેવીએ એક તાવો સરસો ને તાવાની મારી પાસે કીધું તું ભાઈલા આવડા લાલ ચોખા બંધ કરી દે મને મેલડી થવા છે તાવો દે
તેથી જહતરના દરબારે સત્પુર આવ્યું ને તેથી હવાશિયાનો તાવો થઈ ગયો અને આ હુંડલામાં હું છે કે હુંડલામાં મારી ટીવીનો પીપળો ઉગ્યો છે ને એ પીપળાનો હુંડલો ટાક્યો છે અને રાત્રે આવીને મેરડી બોલી હતી કે ભાઈ હવારમાં સર્ચ લેવાનું છે ને હવારમાં સર્ચીવા સૂરજ ઉગે આપણે પીપળો ઉગાડે પીપળા વાળે નામ ધરાવું ને તેથી માનજો કે વાઘની દેવી મેરડી બોલી હતી બાબા મારા જીવન મારા બાપ ભાઈલાની શું બોલે જે મેલડી માથે રાખજે હાથ ભૂતના સાધવા જે સાથ મેલડી માથે રાખજે હાથ ભૂતના સાધવા જે સાથ દાદા મેલડી રમે હે મારી બોલ મેલડી રમે દાદા ભાઈલાની દેવીને આયા નહીં પણ દિલ્હીના કાંકરા માંથી યાદ કરો અને જો આવી ડૂબી ન રહે તેથી ભાઈલે કીધું કે મેં મેરડી નો પૂજ્યો વાહ વાહ દેવી વાહ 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 દેવી વાહ વાહ કે આયા નહીં પણ હજાર ગાંવ માથે કદાક્ષણ મારી વસ્તી વહી જાય હજાર ગાંવ મને ભાઈલાની દેવીને યાદ કરે અને હજાર ગાંવ માથે જો આવી ડૂબી ન રહે તેથી મને ભાઈલાની દેવીને ખોટા બોલી કેજો બા જે દાદા ભાઈની દેવી રમે રે દાદા ભાઈલાની દેવી રે મારી હિણકુડી મેલડી રમે રે મારી બોલા મેલડી રમે ઓ દાદા ભાઈની દેવી
શિરપુરી મેલની રમે રે દાદા ભાયાની દેવી રમે મુઠ્ઠી મૂળો ખવડાવ શેષ નો હજાબ જોતા જો પાછી પડે ને તો પાયલા જય હો ભાઈ કોઈની વાત પહેલેથી કરો ને હમણાં તમે કોઈની વાત કરી પહેલેથી કરો ને એ ફૂલ ના લાવો મારી જીણકુડી મેલી ફૂલ લાવો
મને નહીં બોલ બોલો બોલો. યાર બસ તું એટલે મને મારું હવા શેરી આવો ખાઈને ખમા કરું હો ખમા ખમા મારી નાખ